अरे पहिला ए पहिला उठ आता 10 वाजू आहे. શું થયું તને ભૈલા? કેમ આટલો ગભરાઈ ગયો? એ ભૈલા તને કહું છું, શું થયું અને કેમ તારી આંખોમાં પાણી? આજે મને મારી જાનુની બહુ યાદ આવે છે. શું ભૈલા તું પણ કોઈના પ્રેમમાં પડી ગયો છે શું? હા બેની, અને મને માફ કરજે, મેં તારું નતું રાખ્યું, એટલું મારી જાન સીનુનું મેં રાખ્યું હતું. જેમ જોયું એમ એને પૈસા આપ્યા હતા, જ્યાં ફરવા જવો ત્યાં હું એને લઈ જતો અને એને જ મારી સાથે ગદ્દારી કરી. એટલે ભૈલા શું? હું કોઈ સમજી નહી. સાંભળ, હું તને બધું જ કહું છું. જયારે હું સુનુને મળવા જતો હતો ત્યારે અરે ભાઈ અશ્વિન ક્યાં જાય છે? અરે ભાઈ મારી જાનુ સુનુને મળવા જવું છું, તારે આવું છે? હા ભાઈ ચાલ હું આવું. નમ નો મારા પેલ. અરે ભાઈ પેલી બેટી તારી સીનુ જ છે ને અશ્વિન? હા યાર, પણ આને મારા જોડે આવું કર્યું? લાય આને ફોન કરવા દે, શું કહે છે. અરે ક્યાં છે સીનુ તું? અરે ઘરે છું, બકા કામ છે બહુ એટલે. હા એ તો દેખાઈ જ રહ્યું છે કે તારે શું કામ છે, એકવાર પાછળ નજર કરીને જોઈ લે. શું થયું, કેમ બોલતી બંધ થઈ ગઈ? હવે તને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં, હવે તારામાં મને કોઈ ઇન્ટરેસ્ટ નથી અને આને હું બહુ જ પ્રેમ કરું છું. અરે ઓય બેફા, તારાથી થોડાક દિવસો દૂર શું ગયો, એમાં તું બીજાની થઈ ગઈ? હા મેં તો તારી સાથે ફક્ત પૈસા જ પ્રેમ કર્યો, અને સાચો પ્રેમી મારો આ જ છે. વાહ રે દગાબાજ વાહ, તે મને ખાલી કીધું હોત ને કે અશ્વિન મને પૈસા આપ તો તને રાજી થઈને હું આપી દોત, પણ તે તો મારા પૈસાને પ્રેમ કર્યો મને નહીં. હા આજ અમારું કામ છે, કોઈ સારો છોકરો મળી જાય તો એને પ્રેમજળમાં ફસાવીને બરબાદ કરવાનું. હવે મારું મગજ તારા પર એટલું જાય છે કે તને ગળો દબાવીને પટાવી દઉં, પણ યાદ રાખજે તે મને બીજા માટે છોડ્યો છે ને, ભગવાન ના કરે તને એ છોડે કોઈ બીજા માટે. તારો સાથ છૂટ્યો ને આંખો રડતી રહી ગઈ. મને આજે બહુ અફસોસ થાય છે બેની, મેં આના ઉપર આટલો વિશ્વાસ કર્યો, મેં એનું કેટલું રાખ્યું હતું, તોય મારી સાથે એને ફક્ત પૈસાની ગેમ જ રમી. ભૈલા આ જમાનામાં બધી જ આવી છોકરીઓ હોય છે, બધા છોકરાઓને પ્રેમજાળમાં ફસાવીને લૂંટીને બરબાદ કરી નાખે છે, એટલે ભૈલા આ જમાનામાં કોઈનો વિશ્વાસ કરાયો છે જ નહીં. હા બેની મને માફ કરી દેજે, હવે હું આવી ભૂલ ક્યારેય નહીં કરું. મેં એને એટલા પૈસા આપ્યા, એના કરતા તો તને આપ્યા હોત તો કેટલું સારું હોત, તો અત્યારે આપણે બંગલામાં બેઠા હોત. હે પણ તે એને એમ કેટલા પૈસા આપ્યા હતા? 50 લાખ રૂપિયા. હે અને તે આટલા પૈસા લેયા ક્યાંથી? મેં એના માટે થઈને મારી યુટ્યુબ ચેનલ વેચી મારી, અને 50 લાખ રૂપિયા આયા એ બધા એને જ આપ્યા છે. એને મને કીધું કે અશ્વિન મેં ઘર લીધું છે એના ભરવાના છે, એટલે તું મને 50 લાખ રૂપિયા આપ, એટલે મેં ચેનલ વેચી મારી અને એને આપ્યા. અને એને મને કીધું હતું કે અશ્વિન હું તારી છું અને તું મારો છે, લગ્ન પણ અશ્વિન હું તારી જોડે જ કરીશ, આવા આવા એને મને વચનો આપ્યા. પછી હું એની પાછળ ગાંડો થઈ ગયો. તો તું પાછા લાવી દે એની જોડેથી પૈસા, ના આપે તો એના ઉપર પોલીસ કેસ કર. ના બેની, નથી જોતા પૈસા કે નથી કરવો કેસ, આપણે એમને જલસા કરવા જે એ તો બધું ઉપરવાળો જોઈ રહ્યો છે. હા ભૈલા એ તો સાચું, જેવા કર્મ કરો એવા ફળ મળે. આજે તો એ તારા 50 લાખ લઈને જતી રહી, પણ ઉપરવાળો તને એનાથી પણ ડબલ સવાયું આપશે. હા બેની. પછી ભૈલા એ તને ગદ્દર પાછી મળી હતી કે નહીં ક્યારે? હા બેની, અને મારો ફ્રેન્ડ મહેશ છે, હું એની જોડે ગયો અને આને મારી સાથે ગેમની રમત રમી એનો અંજામ બતાવવા માટે મેં આવું કર્યું, એ તું હવે સાંભળ. અરે આવો અશ્વિન, જાલા ખાલી આવ્યા હતા કે કઈ કામ થી આવ્યા હતા? મારે એક તમારું કામ હતું,
કરશો તમે? હા હા બોલો, યુટ્યુબર માટે ક્યાં ના છે, બોલો શું કામ છે? જો એ બે પ્રેમી પંખીડા છે અને એ છોકરી બધાને પ્રેમજાળમાં ફસાવીને લૂંટીને બરબાદ કરે છે, અને અત્યારે એ મારી સાથે અમે આવું જ કર્યું છે. અરે હા ભાઈ, પણ આમનું શું કરવાનું છે? એના માટે હવે એક જ રસ્તો છે. હા બોલો શું છે રસ્તો? તમારે જઈને એમને હેરાન કરવા પડશે, અને એ છોકરાને પણ બંનેને. પછી એ લોકોને કહેવાનું કે તમે લોકોની છીડતી કરો છો ને, તો તમને અમે નહીં છોડીએ, પછી એ ડરી જશે. હા ભાઈ જોરદાર આઈડિયા છે, હો તમારો કામ એમ કરી નાખીશ. અને હા, હું એને બચાવવા ત્યાં આવીશ એ છોકરીને, એટલે એને લાગે કે અશ્વિનને મેં બરબાદ કર્યો એ જ મારા માટે કામ લાગ્યો, અને મેં મારા જીવથી પણ વધારે પ્રેમ કર્યો એ તો મારો ના થયો. રેડી ભાઈ? ઓકે. હા ઓકે ભાઈ, ડન. અરે ઓય મજનુ, અરે આ જેવું તેવું બોલે છે અને તું જોઈને ઊભો છે? માર આ લોકો. રેવા દે આ લુખાઓ, અરે મગજ મારી ના કરાય. લુખા કહે છે નમુના, હવે કહે છે બોલ, અને નીકળ અહીંયાથી આ છોકરીને મૂકીને, નહીં તો સાવ પૂરો કરી નાખીશ. હા ભાઈ જાઉં છું. હો તારો આશિક તો તને મૂકીને જતો રહ્યો, ક્યાં જશે હવે બાપડી? ઓય ત્યાં જ ઉભા રહેજો. સોરી ભાઈ, અમને માફ કરી દેજો, અમે તમારું નામ નહીં લઈએ. આ નીકળો અહીંથી ચૂપચાપ. સોરી અશ્વિન, મને માફ કરી દેજો. ખરેખર યાર, તારા જેવું કોઈ આ દુનિયામાં ન હોઈ શકે, કારણ કે મેં તને છોડી દીધો, તોય તું મને બચાવવા આવ્યો, અને મેં જેને જેનો વિશ્વાસ કર્યો એ જ મને છોડીને જતો રહ્યો. અરે હું જ ગાંડી બની ગઈ હતી, મારા માટે આટલું કરી શકતો હોય એને જ હું મારી પ્રેમજાળમાં ફસાવીને બરબાદ કરું. મને અશ્વિન માફ કરી દેજે, હવે આવી ભૂલ હું ક્યારેય નહીં કરું, પ્લીઝ. ના શીનુ, હવે મને તારા પર વિશ્વાસ નથી થતો, મારું મન જ ના પાડે છે. આ તારાથી વળી પણ પ્રેમજાળમાં ફસાવીને વળી પણ બરબાદ કરી નાખશે. અને શીનુ, હું આજથી સોગંદ ખાઉં છું, કોઈ એટલે કોઈ છોકરીનો હું વિશ્વાસ નહીં કરું, કારણ કે મેં તને જીવથી પણ વધારે પ્રેમ કર્યો હતો, મારા રગે રગમાં તને વસાવી હતી, અને તે જ મને બરબાદ કરી નાખ્યો યાર. ના અશ્વિન, એવું ના બોલ, હું તારી પાસે બધી ભૂલની માફી માંગુ છું. ના, તે મારી સાથે એક વાર કર્યું છે, પણ તું બીજી વાર કરશે એટલા માટે. બસ આવી રીતે મેં કર્યું, એની ભૂલનો પસ્તાવો થાય એટલે, અને બસ અફસોસ તો એક જ રહી ગયો કે મારામાં રહીને તું કેમ મારી ના થઈ. હિંમત ના હાર પહેલા, હિંમત ના હાર, જે કઈ થવાનું હતું એ થઈ ગયું. પણ કેનારાએ કીધું છે ને કે ઉપરવાળો એક હાથે લે છે ને બીજા હાથે આપે છે.